नमस्कार दर्शक मित्रों, आप जोई रहा छो न्यूज पॉइंट चैनल। तो हवे मुख्य समाचार जोता पहला एक नजर करिए आज ने टॉप हेडलाइंस पर। पालनपुर नगर पालिका द्वारा बनावामां आवेलो मार्ग जमीन मालिके तोड़ी नाखता 9 लाख रुपया पाणीमां। कॉलेज कम्पाउंड थी माउजत हॉस्पिटल सुधी बनावेल मार्ग जमीन मालिके तोड़ी दई दीवाल चढ़ी देता रस्तो बंद थयो। दियोदर सिविल कोर्ट नो ऐतिहासिक चुकादो, खोटो दावो करनार अरजदार ने 1 लाख नो दंड फटकार्यो। गुरु पूर्णिमा निमित्ते जिल्लाभर में गुरु पूजन ना कार्यक्रम योजाया। ठेर ठेर मंदिरों शालाओं सहित गुरु पूर्णिमाना उत्सवनी उजवणी कराई। डिसा मार्केट यार्डनी चूंटणीमां चेरमेनेनी 2.5 वर्षनी मुदत पूर्ण थता आगामी 10 जुलाईए चूंटणी योजाशे। मार्केट यार्डनी चूंटणीने लईने राजकीय गरमावो जोवा मळ्यो। डिसा तेरमीनाळा विस्तारमां वीज डीपीमां आग लागता दौड़धाम मची। पालिकाना फायर फाइटरे पाणीनो मारो चलावी आग उपर काबू मेळव्यो। हवे जोईए समाचार विगतवार। पालनपुर खाते आवेल विजय हनुमान आश्रममां गुरु पूर्णिमा निमित्ते 9 चंडी यज्ञ तेमज गुरु पूजन नुं आयोजन करवामां आव्युं, जेमां मोटी संख्यामां धर्म प्रेमी लोको उपस्थित रह्या। पालनपुरमां गुरु पूर्णिमानी उजवणी कराई, गुरुनुं पूजन करायुं, जेमां मोटी संख्यामां धर्म प्रेमी लोको उपस्थित रह्या। बनासकांठा जिल्लामां आज रोज गुरु पूर्णिमा निमित्ते ठेर ठेर कार्यक्रमो योजाया हता, जेमां पालनपुर रामलीला मैदान खाते आवेल विजय संन्यास आश्रम खाते गुरु पूर्णिमा निमित्ते विविध धार्मिक कार्यक्रमो योजाया हता, जेमां 9 चंडी यज्ञ गुरु पूजन सहितना कार्यक्रमनुं आयोजन करवामां आव्युं हतुं, जेमां मोटी संख्यामां धर्म प्रेमी लोको उपस्थित रह्या हता अने रामेश्वर बापूनुं गुरुनुं पूजन करी धन्यता अनुभवी हती। तेमज 1008 महामंडलेश्वर कल्याणानंदगिरी बापु वती रामेश्वर बापुए भक्तोने आशीर्वचन पाठव्या हता। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर्साक्षात् परब्रह्मा तस्मै श्री गुरुवे नमः। ध्यानमूलं गुरुर्मूर्ति, पूजामूलं गुरुपदं, मंत्रमूलं गुरुर्वाक्यं, मोक्षमूलं गुरुर्कृपा। बोलिए परम पूजनीय गुरुदेव भगवान महामंडलेश्वर स्वामी श्री कल्याणानंद गिरी जी महाराज की जय। आज गुरुपूर्ण पावन उत्सव में सभी धर्म प्रेमी भक्तों को श्री गुरु महाराज महामंडलेश्वर स्वामी श्री कल्याणानंद गिरी जी महाराज की तरफ से खूब खूब आशीर्वाद देता हूँ। और मैं रामेश्वरानंद आप सब पालनपुर वासियों को, सभी भारतवासियों को अधर्म व्यास गुरु पूर्णिमा की तरफ से खूब खूब हार्दिक शुभकामनाएं, खूब खूब आशीर्वाद। तुम्हारे जीवन में नवी उन्नतियाँ आएँ, धर्म मार्ग पर सदा चलते रहो, इस प्रकार की कामना के साथ मैं आप सबको खूब आशीर्वाद देता हूँ। भगवान गुरु पूर्णिमा का आप सबको ढेर कामनाएँ, शुभकामनाएँ। आज क्या कार्यक्रम था? आज हमारे श्री विजयनमान संन्यास आश्रम में गुरु पादुका पूजन, दत्त महाराज की पूजन और सबके सर्व धर्म प्रेमियों का भोजन प्रसादी और नवचंडी महायज्ञ का आयोजन किया गया है। विजयनमान संन्यास आश्रम में भोजन प्रसादी सबके लिए वितरण है। जय गुरु महाराज, जय गुरुदेव। कांकरेज तालुका में गुरु पूर्णिमा ना पावन अवसरे हर्षोल्लास भेर गुरु वंदना कराई। समग्र भारत वर्ष में आज गुरु पूर्णिमा ना दिवस ने धामधूम पूर्वक उजवणी करवामां आवी रही छे, त्यारे आज ना दिवस ने व्यास पूर्णिमा ना दिवस तरीके पण मनाय छे। त्यारे आजे अषाढ़ सुद पूनम ने सोमवार तारीख 3 जुलाई 2023 ना रोज सवारे कांकरेज तालुकाना वेपारी मथक थरा झाझावाड़ा वाड़ीनाथ मंदिर उपरांत टोटाणा संत श्री सदराम आश्रम शिरवाड़ा देवदरबार जागीरमठ केवड़पुरी बापूनी थड़ी जागीरमठ में दर वर्षनी जेम आजे पण हर्षोल्लासभेर गुरु पूर्णिमानी उजवणी कराई हती। कांकरेज तालुकाना मुख्य वेपारी मथक थरानगर में समस्त भरवाड़ गोपालक समाजनी गुरुगादी ग्वालीनाथ झाझावड़ा महादेव मंदिरे भारतभरमांथी हजारों परिवार दर्शनार्थे पधार्या हता। ब्रह्मलीन महंत श्री शिवपुरी बापूनी समाधि स्थान उपर शास्त्री नरेशभाई बी जोशी ना मुखारविंदे शास्त्रोक्त विधि विधान साथे परम पूज्य महंत घनश्यामपुरी बापूना वरद हस्ते गुरु पूजन, आरती, फूलहार, थाळ वगैरे धामधूम पूर्वक करी गुरुजनोना आशीर्वचन मेळवी अने ऋण अदा करी नतमस्तक नमन करी विश्वना कल्याण अर्थे प्रार्थना करी हती। आ अवसरे पधारेल समस्त भाविक भक्तों ने परम पूज्य महंत श्री 1008 घनश्यामपुरी बापू गुरुश्री शिवपुरीजी बापू केदारपुरीजी बापू गुरुश्री शिवपुरीजी बापू कार्तिकपुरीजी गुरुश्री शिवपुरीजी बापू भरतपुरी गुरुश्री घनश्यामपुरीजी बापू रोहितपुरी गुरुश्री
કાર્તિકપુરી જી બાપુ, પ્રતાપપુરી બાપુ ગુરુશ્રી, કેદારપુરી જી બાપુ, રણછોડપુરી ગુરુશ્રી, ભરતપુરી બાપુ, રતનપુરી ગુરુશ્રી, કેદારી બાપુએ આશીર્વાદ આપ્યા અને દર્શન કરી અને ભોજન પ્રસાદ લઈ સૌ લોકોએ ધન્યતા અનુભવી હતી. પાલનપુરના કાણોદર નજીક અકસ્માત સર્જાતા 4 લોકો ઈજાગ્રસ્ત થયા. 2 કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો. પાલનપુર અમદાવાદ હાઈવે પર કાણોદર નજીક 2 કાર અને એક્ટિવા વચ્ચે મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 જેટલા લોકો ઈજાગ્રસ્ત થતા તમામને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતોની વણથંભી વણઝાર જોવા મળી રહી છે. દિન પ્રતિદિન સર્જાતા અકસ્માતોમાં નિર્દોષ લોકોની જિંદગી હોમાઈ રહી છે. ત્યારે ફરી એકવાર કાણોદર ખાતે અકસ્માતની ઘટના સામે આવી. પાલનપુર અમદાવાદ હાઈવે પર કાણોદર નજીક 2 કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં 4 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. જોકે અકસ્માતની ઘટનાને લઈને ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોને 108 મારફતે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. પાલનપુર આબુ હાઈવે પર ભરાયેલ પાણીનો સતત 3જા દિવસે પણ નિકાલ કરવામાં ન આવતા ગાડી ખાડામાં ખાબકી, ત્યારે સ્થાનિક લોકોએ મહા મહેનતે ગાડીને ખાડામાંથી બહાર કાઢી. પાલનપુર આબુ હાઈવે પર સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેના પગલે છેલ્લા 3 દિવસથી સતત આ માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોકે વહીવટી તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં ન આવતા સતત 3જા દિવસે પણ પાણી ભરેલા યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારે રાજસ્થાન તરફથી આવી રહેલી એક ગાડી પાણી ભરેલા ખાડામાં ખાબકી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ગાડી ખાડામાં પડતા જ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયું હતું, જેમાં એક સ્કૂલ વાન પણ ફસાઈ હતી, જેના પગલે સ્કૂલના વિદ્યાર્થીઓની હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે છેલ્લા ઘણા સમયથી અવારનવાર સામાન્ય વરસાદમાં પણ આ માર્ગ પર પાણી ભરાઈ જતા સ્થાનિક સહિત વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાહન ચાલકોને સ્થાનિકો દ્વારા આ માર્ગ પર પાણીના નિકાલ માટેની તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે યાત્રાધામ અંબાજી ખાતે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. માં અંબાના દર્શન અને આશીર્વાદ મેળવવા માટે વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં માય ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અંબાજી મંદિરમાં માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. આજે માતાજીની મંગલા આરતી વહેલી સવારે 6 કલાકે જ કરી દેવામાં આવી હતી. અંબાજી મંદિર અને મંદિરના ચાચર ચોક આજે શ્રદ્ધાળુઓથી ઉભરાયો હતો. જગત જનની માં અંબાને દરેક લોકો ગુરુ તરીકે માનતા હોય છે અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અંબાજીમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. માય ભક્તો દૂર દૂરથી આજે અંબાજી આવી માતાજીના દર્શન અને આશીર્વાદ લેવા હજારોની સંખ્યામાં અંબાજી મંદિર પહોંચ્યા હતા. અંબાજી મંદિરમાં માય ભક્તોના જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે દરેક વર્ગ અને સમાજના લોકો પોતાના ગુરુના દર્શન અને આશીર્વાદ મેળવવા પોતાના ગુરુ જોડે જતા હોય છે. બ્રહ્મજ્ઞાન અર્જિત કરવા અને સાંસારિક જીવનને ઉત્તમ તરીકે સંચાલિત કરવાનું જ્ઞાન ગુરુ જોડે મળે છે. ગુરુ દ્વારા શાસ્ત્રો અને વેદ પુરાણો સાથે જીવનને સુખકારી અને ઉદારતાની શીખ પણ ગુરુ દ્વારા મળતી હોય છે. ગુરુનો આ ઉપકાર અને કર્જ ઉતારવા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના આશીર્વાદ અને દર્શન લોકો કરતા હોય છે. થરાદ ધાનેરા હાઈવે પર સ્કોર્પિયો ગાડી પલટી મારી જતા અકસ્માત સર્જાયો, જેમાં 3 લોકોના મોત નિપજ્યા તો અન્ય 3 લોકો ઈજાગ્રસ્ત. રાજ્ય સહિત સમગ્ર દેશમાં દરરોજ રોડ અકસ્માતમાં મોત થતા હોવાનું સામે આવતું રહે છે. લોકોની બેદરકારીને કારણે અકસ્માતના મોતમાં વધારો થઈ રહ્યો છે. હાલના સમયમાં આ રોડ અકસ્માતમાં મોટો વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે આ અકસ્માતમાં નાનાથી લઈને મોટા દરેક લોકો ભોગ બનતા હોય છે. ત્યારે વધુ એક અકસ્માત બનાસકાંઠાના ધાનેરાથી સામે આવ્યો છે. બનાસકાંઠાના ધાનેરામાં કાર અકસ્માતમાં 3 લોકોના મોત નિપજ્યા હોવાનું સામે આવ્યું છે, જ્યારે 3 લોકો ઈજાગ્રસ્ત થયા છે. દુકાનોના શેડ તોડીને જીપે પલટી મારી હતી. તેની સાથે જીપનો કોઈ પીછો કરતું હોવાના લીધે જીપ સ્પીડમાં ચાલતી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા. તેમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ટીમનો કાફલો ઘટનાસ્થળ પર તપાસ શરૂ કરવા પહોંચ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ધાનેરા થરાદ હાઈવે પર સવારના 4 વાગ્યાના સમયગાળાએ સ્કોર્પિયો કારે પલટી મારી હતી.
ગાડી પલટી મારી જતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે ત્રણ લોકોને ભારે ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણકારી સામે આવી છે કે ફૂલ ઝડપે આવી રહેલ સ્કોર્પિયો ગાડીએ ત્રણ દુકાનોના શેડ અને એક દુકાનનું શટર તોડી ડિવાઈડર સાથે ટકરાઈ હતી. સ્કોર્પિયો ગાડીનો કોઈ ગાડી દ્વારા પીછો કરવામાં આવતો હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. તેની સાથે ચોરા પરવડીથી ગાડીનો પીછો કરતા સમયે ધાનેરા હાઈવે પર ગાડીએ પલટી મારી હતી, જ્યારે આ મામલામાં પોલીસ દ્વારા હાલ તપાસ શરૂ કરવામાં આવી છે અને મૃતકો પમરો ગામના હોવાની જાણકારી પણ સામે આવી છે. અમે સાહેબ ખબર નથી, ચોક્કસ કોઈ ખબર નથી. જગદીશભાઈ મફાભાઈ દેસાઈ અને બીજા નંબરમાં સુરેશભાઈ વેનાભાઈ ઝેરડિયા ઠાકોર અને પેળાજી ઠાકોર, આટલા જણાને ખબર છે. શેમાં નોકરી કરે? આ વિજિલન્સમાં. તમને કેને જોણ કરી? અમને તો સાહેબ પરસોત્તમભાઈ. પરસોત્તમભાઈ વિજિલન્સમાં મેન મેન છે. હેડી શું કીધું છે તમને? એમને કે તમે ધાનેરા પુલ ઉપર પહોંચો ને, આ સુરેશભાઈ ને કળાદભાઈ ને આ લોકોનો એક્સિડન્ટ થયો. અને આ બધા લાગ્યું ક્યાં ગમને? એ લાગે બધા પમરુના જ છે. તમે કયો ના? અમે પમરુના જ. અને નોકરી શામો કરે? વિજિલન્સ. હા સાહેબની સાથે જ. કયા સાહેબના? પરસોત્તમભાઈ. પાલનપુર શહેરમાં કોલેજ કમ્પાઉન્ડ નજીક હાલની જમીનમાં બનાવેલો રોડ તોડી પડાતા નગરપાલિકાના 9 લાખ રૂપિયા પાણીમાં. 18 માસ અગાઉ કોલેજ કમ્પાઉન્ડથી માવજત જતા માર્ગ પર બનાવેલ રોડ જમીન માલિકે તોડી પાડી દિવાલ ચણી દેતા રસ્તો બંધ થયો. પાલનપુર નગરપાલિકા દ્વારા 18 માસ અગાઉ કોલેજ કમ્પાઉન્ડ ખાતે આવેલ જાંબાઈ વાડીથી માવજત હોસ્પિટલ સુધી 9 લાખ રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હતો. જોકે સમગ્ર મામલે આ રોડ ખાનગી જગ્યામાં બનાવી હોવાનું જમીન માલિક દ્વારા આક્ષેપ કરાયો હતો અને જમીન માલિક દ્વારા આ રોડને તોડી પાડવામાં આવ્યો હતો, જેને લઈને નગરપાલિકા ખાતે ભારે વિવાદ સર્જાયો હતો. જો કે આ રસ્તો તોડ્યા બાદ જમીન માલિક દ્વારા દિવાલ ચણી દેતા આ રસ્તો કાયમ માટે બંધ થયો છે, ત્યારે નગરપાલિકાના 9 લાખ રૂપિયા પાણીમાં ગયા છે. સમગ્ર બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું કે 18 માસ અગાઉ નગરપાલિકા દ્વારા કોલેજ કમ્પાઉન્ડ હોસ્પિટલ સુધીનો માર્ગ બનાવવામાં આવ્યો હતો, જે માર્ગને ખાનગી જમીનના માલિક દ્વારા તોડી પાડવામાં આવ્યો છે. તેને લઈને પોલીસમાં પણ રજૂઆત કરાઈ છે અને આ રોડની રકમ વસૂલવા માટેની કાર્યવાહી હાથ ધરાઈ છે. અગાઉ નગરપાલિકાએ જે 18 માસ પહેલા જે રોડ બનાવ્યો હતો, એ રોડ અત્યારે તો ઓલરેડી અમારો ડીપી પ્રસિદ્ધ થયો છે. ડીપીમાં ડીપી રોડ છે, એટલે જે અરજદારે તોડી નાખ્યો છે એના માટે અમે જાણવા જો ફરિયાદ પણ નોંધાયેલી છે. અને એ ફરિયાદમાં અમે લખ્યું છે કે 8 લાખનું નુકસાન થયેલ છે અને એ નુકસાન નગરપાલિકા વસૂલ કરશે. 18 માસથી રોડ એમની જમીનમાં બને તો શું એમને ખબર નથી કે અમારી જમીનમાં રોડ બની ગયો? એમના કોઈ પર્સનલ પ્રોબ્લેમોમાં કંઈક ઝઘડા થાય એટલે આ રીતે નગરપાલિકાના વચ્ચે લાવી અને નગરપાલિકાના નામે ઠીકરું પોડી અને નગરપાલિકાના રોડનું નુકસાન કરવાનું એ વ્યાજબી નથી. એટલે એમાં તો જે અમારે જે કાયદેસરની પ્રક્રિયા થતી હશે જે સરકારી રાહે કરવાની જ છે. દિયોદર આદર્શ હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ. આજે સમગ્ર વિશ્વમાં ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે ધાર્મિક મંદિરો હોય કે વિવિધ પવિત્ર ગાદી મઠો, આધુનિક યુગમાં શાળા કોલેજોમાં આજના દિવસે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ દ્વારા આપેલ વિદ્યા કે શિક્ષણ લેતા બાદ જ્યારે શિષ્ય દ્વારા ગુરુને આપવામાં આવતી દક્ષિણા સાથે ગુરુવંદના, ગુરુની પૂજા અર્ચના બાદ ગુરુ દ્વારા અપાતા આશીર્વાદ ફળીભૂત થાય છે, ત્યારે દિયોદર આદર્શ હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. તો કાર્યક્રમની શરૂઆત શાળાના આચાર્ય સીડી તરક સહિત હાઈસ્કૂલના શિક્ષકગણ દ્વારા દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તો ગુરુ પૂર્ણિમાની ઉજવણી શાળાની વિદ્યાર્થીઓ દ્વારા આદર્શ હાઈસ્કૂલના આચાર્ય અને શિક્ષકોને કુમકુમ તિલક ફૂલ દ્વારા સ્વાગત કરાયું. કાર્યક્રમને આગળ વધારતા શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા ગુરુ પૂર્ણિમાની મહિમા નું અષાઢ સુદ પૂર્ણિમાએ કેમ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કેમ કરવામાં આવે છે, જેની શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા મહાત્માનું વર્ણન અદ્ભુત રીતે વક્તવ્ય દ્વારા રજૂ કરાયું હતું. તો શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા ભજન સંગીત દ્વારા કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી. મહત્વનું છે કે દિયોદર આદર્શ હાઈસ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી પ્રસંગે શાળાના આચાર્ય સીડી તરક અને શિક્ષકોને કુમકુમ તિલક અને ગુરુ વંદના દ્વારા પૂજન અર્ચના અને આરતી દ્વારા કરવામાં આવી હતી, જ્યાં શાળાના આચાર્ય
શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજે શ્રી આદર્શ હાઈસ્કૂલ દિયોદર ખાતે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર તહેવાર વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. તેમાં વિદ્યાર્થીઓએ ગુરુઓનું પૂજન કર્યું અને વિદ્યાર્થીઓ દ્વારા ભજન અને વક્તવ્ય દ્વારા ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંબંધ શું છે એના વિશે એમણે ખૂબ સરસ માહિતી આપી છે. અમારા વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા છે. અત્યારના આધુનિક યુગમાં ગુરુ અને શિષ્યના સંબંધ વચ્ચે ક્યાંક કચાશ હોય છે. એ બાબતે આજે અમારી શાળામાં ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે રજા રાખવાના બદલે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને ગુરુઓ દ્વારા અમારા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી છે. અમારા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ખૂબ ઊંચા હોદ્દા ઉપર જાય અને ભારતના ભાગ્ય વિધાતા બને એવી અમારા ગુરુઓ તરફથી શુભકામનાઓ પાઠવવામાં આવે છે. આજે અમારી શાળા શ્રી આદર્શ હાઈસ્કૂલમાં ગુરુ પૂર્ણિમાનો આ અવસર ઉજવવામાં આવ્યો હતો. તેમાં દરેક વિદ્યાર્થીએ આમાં સાથે રહીને ભાગ આપ્યો હતો. તેમાં વક્તવ્ય અને ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા વિદ્યાર્થીઓએ વક્તવ્ય દ્વારા તેમના વિચારો રજૂ કર્યા હતા અને ઘણા વિદ્યાર્થીઓએ ભજનો ગાયા હતા. તેમાં અમને ગુરુ પ્રત્યેની લાગણીઓ અને તેમના સંસ્કારોનું સિંચન કરવા માટેનું અમને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમને અમને ખૂબ મજા આવી હતી અને અમને એ ખબર પડી કે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુઓનું શું મહત્ત્વ છે અને ગુરુ આપણા માટે જીવનમાં જરૂરી છે. તો તમે બધાને એક વાર ફરીથી આ ગુરુ પૂર્ણિમા દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને દરેક ગુરુઓને મારા સચ્ચત નમન. ડીસામાં તેરમી નાળા વિસ્તારમાં વીજ ડીપીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. બનાવને પગલે યુજીવીસીએલની ટીમ અને નગરપાલિકા ફાયર ફાઈટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ડીસા શહેરમાં તેરમી નાળા વિસ્તારમાં આવેલ વીજ ડીપીમાં આકસ્મિક આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. અચાનક વીજ ડીપીમાં આગ લાગતા વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાની સાથે જ યુજીવીસીએલ અને નગરપાલિકા ફાયર ફાઈટરની ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી. વીજ ડીપી ખામી સર્જાવાના કારણે સમગ્ર વિસ્તારમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી, જેના કારણે સ્થાનિક લોકોએ ભારે હાલાકીનો સામનો કર્યો હતો. ડીસા નગરપાલિકાની ટીમ પણ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવ્યો હતો. ત્યારબાદ વીજ પુરવઠો શરૂ કરતા બફારામાં હેરાન પરેશાન થતા તેરમી નાળા વિસ્તારના લોકોએ રાહત અનુભવી હતી. ઉત્તર ગુજરાતની અગ્રણી સહકારી સંસ્થા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસાની ચૂંટણી 2.5 માસ અગાઉ યોજાયા બાદ હવે તારીખ 10 જુલાઈએ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાવાની જાહેરાત સહકાર વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે ચેરમેન તરીકે માવજીભાઈ દેસાઈ જૂથ ફાવશે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ગોવાભાઈ દેસાઈ ચેરમેન બનશે, તેને લઈને અટકળો ચાલી રહી છે. ડીસા માર્કેટ યાર્ડની 14 ડિરેક્ટરો માટેની સામાન્ય ચૂંટણી તારીખ 17 એપ્રિલે યોજાઈ હતી. ચૂંટણીમાં વર્તમાન ચેરમેન માવજીભાઈ દેસાઈની પેનલ જંગી બહુમતીથી ચૂંટાઈ આવી હતી, જ્યારે સામાન્ય પેનલમાં એકમાત્ર માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ જ ચૂંટાયા હતા, જેથી માર્કેટ યાર્ડમાં માવજીભાઈ દેસાઈના જૂથનો વ્યક્તિ ચેરમેન બનશે તે નક્કી થયું હતું. ત્યારબાદ ચેરમેન વાઇસ ચેરમેનની વરણીને લઈને ભારે સસ્પેન્સ સર્જાયું હતું, તેમજ આંતરિક ખેંચતાણના કારણે હજુ સુધી ચેરમેનની વરણી થઈ શકી ન હતી. જોકે આ દરમિયાન રાજકીય ઉલટફેર થતાં ગોવાભાઈ દેસાઈએ કોંગ્રેસમાંથી ભાજપનો ખેસ પહેરી લેતા ગોવાભાઈ માર્કેટ યાર્ડના ચેરમેન બનવા જ ભાજપમાં આવ્યા હોય તેવી અટકળો ચાલી રહી છે. જ્યારે ભાજપે પણ આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી ગોવાભાઈ દેસાઈને માર્કેટ યાર્ડના ચેરમેન પદનું કમિટમેન્ટ આપ્યું હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે, જેથી હવે 10 એપ્રિલે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી જાહેર થઈ છે. ત્યારે ગોવાભાઈ દેસાઈ ચેરમેન બનશે કે માવજીભાઈ દેસાઈ જૂથનો વ્યક્તિ, તેને લઈને અટકળો ચાલી રહી છે.
बनासकांठामां पंडित दीनदयाल उपाध्याय दिव्यांग भवन ખુશીઓનું સરનામું દિવ્યાંગ બાળકો માટે બન્યું આશીર્વાદરૂપ. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાય દિવ્યાંગ ભવન ખુશીઓનું સરનામું, જ્યાં 82થી વધુ અલગ અલગ દિવ્યાંગતા ધરાવતા બાળકો શિક્ષણ પ્રશિક્ષણ વોકેશનલનું જ્ઞાન મેળવે છે, સાથે જ આજના આધુનિક યુગમાં આ બાળકો આગળ આવે જેથી કોમ્પ્યુટર બેઝિક જ્ઞાન આપવામાં આવે છે. આ સેન્ટરમાં અત્યાર સુધી અંધ અને લો વિઝન 72 જેટલા બાળકોએ કોમ્પ્યુટર બેઝિક જ્ઞાન મેળવી. આ 72 બાળકોમાંથી અનેક બાળકો સરકારી નોકરી પર છે, તેમજ અલગ અલગ પોતાનો બિઝનેસ શરૂ કર્યો છે, તેમજ અનેક બાળકો પ્રાઇવેટ જોબ પણ કરી રહ્યા છે. અને આ ખુશીઓનું સરનામું આ બાળકો માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે. જાણીએ આંગળીઓના ટેરવે ખુલ્યા નયન આ કહેવતને સાર્થક કરતા ડીસાના ખુશીઓનું સરનામું, કે જ્યાં શિક્ષણ મેળવી અંધ અને લો વિઝન ધરાવતા બાળકોએ સાર્થક કરી બતાવ્યું છે. ડીસા નગરપાલિકા નિર્મિત અંધજન મંડળ વસ્ત્રાપુર અમદાવાદ પંડિત દીનદયાલ ઉપાધ્યાય દિવ્યાંગ ભવન ખુશીઓનું સરનામું આ દિવ્યાંગ ભવનમાં મંદબુદ્ધિ બહુ વિકલાંગ હોટિઝમ બાળકો સીપી દિવ્યાંગતા ધરાવતા 82થી વધુ બાળકો શિક્ષણ પ્રશિક્ષણ અને વોકેશનલ જ્ઞાન આપી તેમના સમાજમાં તેમને મુખ્ય ધારામાં જોડવાનું કાર્ય આ સેન્ટરમાં કરવામાં આવે છે. मेरा नाम दक्षा है, मैं मडाना गांव में रहती हूँ. मुझे बचपन से ही कंप्यूटर चलाने का शौक था, मगर मैं कंप्यूटर नहीं सीख पाई. मैं कई जगह पर गई, लेकिन वहाँ मुझे कंप्यूटर सीखने का मौका नहीं मिला, क्योंकि वहाँ तो नॉर्मल व्यक्ति को ही कंप्यूटर सिखाया जाता था और मैं एक ब्लाइंड व्यक्ति हूँ और मुझे कंप्यूटर नॉर्मल व्यक्ति को कंप्यूटर सिखाया जाता था वो मुझे नहीं आता था. जिस दिन मुझे पता चला कि अंधजन मंडल के स्कूल तरफ से तान्या कंप्यूटर सेंटर में ब्लाइंड व्यक्तियों को कंप्यूटर सिखाया जाता है, तब मैंने तान्या कंप्यूटर सेंटर में एडमिशन लिया और वहाँ जाकर मैंने कंप्यूटर क्लास किया और वहाँ मैंने कंप्यूटर सीखा. मुझे बहुत अच्छे से आज कंप्यूटर आता है. मैं कंप्यूटर में हिंदी गुजराती इंग्लिश की टाइपिंग कर सकती हूँ और ये टाइपिंग मैं बहुत ही अच्छी तरीके से कर सकती हूँ. मैं इंटरनेट में ईमेल भी बहुत अच्छी तरीके से कर सकती हूँ. आज मैं कंप्यूटर जो सीखा है उसके अनुसार मैं कंप्यूटर पर ही जॉब करना चाहती हूँ और इसकी मैं आज तैयारी कर रही हूँ और मैं आगे भी कंप्यूटर की बहुत अच्छे से तैयारी करूँगी और कंप्यूटर पर ही जॉब करूँगी, ऐसी मेरी इच्छा है. मुझे कंप्यूटर सीखने को मिला इसलिए मैं तान्या कंप्यूटर सेंटर और अंधजन मंडल की बहुत ही आभारी हूँ. थैंक यू सो मच. हूँ आनंद दवे, એઝ એ સુપરવાઇઝર તરીકે આ સંસ્થામાં કાર્યરત છું. ડીસા નગરપાલિકા નિર્મિત અને અંધજન મંડળ અમદાવાદ સંચાલિત પંડિત દીનદયાલ ઉપાધ્યાય દિવ્યાંગ ભવન, જેનું નામ જ ખુશીઓનું સરનામું છે, આ સંસ્થામાં અત્યારે 82 મંદબુદ્ધિ ઓટિઝમ સેરેબલ પાલ્સી અને બહુ દિવ્યાંગતા ધરાવતા બાળકો અહીંયા શિક્ષણ અને પ્રશિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. એની સાથે તાનિયા કોમ્પ્યુટર સેન્ટર, જે ઉત્તર ગુજરાતનું એકમાત્ર એવું ટેકનોલોજી લેબ છે જેમાં અંધ અને લો વિઝન બાળકો અહીંયા કોમ્પ્યુટરનું જ્ઞાન મેળવી રહ્યા છે, જે 4 મહિનામાં કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન એમને આપવામાં આવે છે, જેમાં વર્ડ છે, એક્સેલ છે, પાવરપોઈન્ટ છે, ઇન્ટરનેટ છે, HTML છે, તમામ પ્રકારનું બેઝિક જ્ઞાન એમને અહીંયા આપવામાં આવે છે. કોમ્પ્યુટરની સાથે સાથે એમને પર્સનાલિટી ડેવલપમેન્ટ છે, એમની જે ખાસ લિપિ છે બ્રેલ છે, એની સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓની પણ અહીંયા અમે એમને તૈયારી કરાવી રહ્યા છીએ. હું વાત કરું આ સેન્ટરની, તો અત્યારે 72થી વધારે બાળકો અહીંયાથી કોમ્પ્યુટર શીખી અને સમાજની મુખ્ય ધારામાં છે, જેમાં એ અલગ અલગ ક્ષેત્રમાં પોતાની વ્યક્તિત્વને નિશ્ચિત કરી રહ્યા છે. જેમ કે હું કહેવા જઉં તો અત્યારે 4 બાળકો ગવર્મેન્ટ જોબમાં SBI બેંકમાં અત્યારે લાગેલા છે, પ્રવાસી શિક્ષકમાં લાગેલા છે, એની સાથે 27 જેવા બાળકો એવા છે જે પોતાનો અલગ અલગ ક્ષેત્રમાં વ્યવસાય કરી રહ્યા છે, પોતાનો બિઝનેસ ચલાવી રહ્યા છે, અને ઘણા બધા બાળકો છે જે પ્રાઇવેટ કંપનીઝમાં પોતાની એક સારી એવી જોબ પણ પ્રાપ્ત કરી રહ્યા છે. જોવા જઈએ તો આ બાળકોને આપણે ખામીયુક્ત કહીએ છીએ, પણ આ બાળકો ખામીયુક્ત નથી હોતા. જે દિવ્યાંગ બાળકો છે એ સમાજની મુખ્યધારામાં કદમથી કદમ મિલાઈ અને અત્યારે ચાલી રહ્યા છે. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે સામાન્ય લોકો ડિપ્રેશનનો ભોગ બનતા હોય છે, હતાશ થઈ જતા હોય છે, નિરાશ થઈ જતા હોય છે, પણ અમારા બાળકો જે દિવ્યાંગ બાળકો છે એ અત્યારે સમાજના દરેક ક્ષેત્રમાં પોતાનું નામ નોંધાવી રહ્યા છે અને ઉચ્ચ પદવી પ્રાપ્ત કરી રહ્યા છે. દિવ્યાંગ
જૈન બાળકો જો આગળ વધી શકતા હોય તો જે એક્ટિવ બીજા માણસો જે છે એમના માટે શું સંદેશ? હા, હું એટલું જ કહેવા માગીશ, જો દિવ્યાંગ બાળકો જેને આપણે ખામીયુક્ત, મોસ્ટલી સમાજમાં એવી માનસિકતા છે કે એમને ખામીયુક્ત કહેવામાં આવે છે, પણ અમારા બાળકો દરેક ક્ષેત્રમાં છે. જેમ કે હમણાં જ હું તમને ટૂંકમાં થોડાક સમય પહેલાં જ તમને કદાચ સાંભળ્યું હોય તો કેરળમાં એક દિવ્યાંગ બાળકી કલેક્ટરની પોસ્ટ ઉપર છે, એટલે એ કલ્પના કરવી પણ મુશ્કેલ હોય છે આપણા માટે. તો અમારા બાળકો દરેક ક્ષેત્રમાં છે અત્યારે, શિક્ષકમાં હોય કે દરેક ક્ષેત્રમાં અમારા બાળકો આગળ વધી રહ્યા છે. હું બધાને એ જ કહીશ કે હતાશ ન થાઓ, નિરાશ ન થાઓ, આગળ વધો, મહેનત કરો, પુરુષાર્થ કરો. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના મોટા કાપરા ગામમાં ખોટી રીતે જમીન દબાણ કરનાર સામે કોર્ટ કાર્યવાહી કરી દંડ ફટકારવામાં આવ્યો. મોટા કાપરા ગામે સરકારશ્રીની જમીન ઉપર ખોટી રીતે અને મોટા પાયે કરેલ દબાણ દૂર કરવા માટે લાખણી મામલતદારે નોટિસ આપી હતી, ત્યારે અરજદારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર દિયોદર અને લાખણી મામલતદાર વિરુદ્ધ અરજદાર દ્વારા કોર્ટમાં દાવો કરાયો હતો. ત્યારે 2020માં મોટા કાપરા ગામના શખ્સે જમીન પર દબાણ મામલે પોતાનો હક હોવાનો દાવો કર્યો હતો, જ્યાં દિયોદર સિવિલ કોર્ટમાં આ અંગેનો કેસ ચાલી જતા અરજદારને જ દિયોદર કોર્ટે દંડ ફટકાર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના વહીવટી અધિકારીઓને ખોટી રીતે કોર્ટની કાર્યવાહીમાં સંડોવવાનો પ્રયત્ન કરવા બદલ અરજદારને જ કોર્ટે ફટકાર્યો ₹1,00,000નો દંડ. લાખણી તાલુકાના મોટા કાપરા ગામના સરકારશ્રીની જમીન ઉપર અરજદાર મફાભાઈ મેવાભાઈ હરિજનને ખોટું દબાણ કરવા અને જિલ્લાના અધિકારીઓને ખોટી રીતે સંડોવવા બદલ કોર્ટે દંડની રકમ ₹1,60,000 જિલ્લા કલેક્ટરની વહીવટી શાખામાં જમા કરાવવા માટે હુકમ કર્યો છે. તો ખોટી રીતે જમીન પર દબાણ કરી સરકારી જમીન પચાવી પાડવાની કોશિશ કરતા લોકોમાં ડર ફેલાયો છે. તારીખ 7/5/2020 રોજ સિવિલ કોર્ટ દિવદરમાં મોટા કાપરાના મફાભાઈ મેવાભાઈ હરિજને દાવો દાખલ કરેલ કે મોટા કાપરાના સર્વે નંબર 80 જમીનમાં મારું મકાન છે, ખેતીની જમીન છે, એવો દબાણ કરીને જિલ્લા કલેક્ટર અને મામલતદાર શ્રી લાખણી સામે દાવો દાખલ કરેલો. આ દાવો ચાલી ગયેલો, પણ પોતાની માલિકીની જમીન આવેલી નહીં અને જમીન શ્રી સરકારની હતી. ખોટું દબાણ કરવા મને કરી અને ખોટો હક ઊભો કરવા માગતો હતો અને આ જમીનમાં, દબાણવાળી જમીનમાં પોતાનો કોઈ હક, હિસ્સો કે લાભ કે ભાગ નહોતો. અને એમાં મહત્ત્વની દલીલો એ કરવામાં આવી કે આવા દબાણદારોને સાવરવામાં આવશે તો ગુજરાતમાં તમામ દબાણદારો ખોટો હક ઊભો કરશે અને એની વિપરીત અસર થશે, એટલે આવા દબાણદારો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે દિવદરના સિવિલ જજ ડૉક્ટર શ્રી મંજુલા દેવી જજ સાહેબે દાવો દાખલ કરનાર મફાભાઈ મેવાભાઈ હરિજનને ખોટો દાવો દાખલ કર્યો છે એવું ઠરાવી અને ₹1,00,000 જિલ્લા કલેક્ટર કચેરીમાં ભરવાનો હુકમ કર્યો છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો ન્યૂઝ પોઈન્ટ ચેનલ. નમસ્કાર.